પરફોર્મ કરવા માટે કોમ્પિટિશન, બટ જે આપણે મજા કરીએ છીએ એ
ગેમ કરી ચૂક્યા છે. સો વી આર ઓલ વિનર્સ. ઓકે, અસંતોષ કોઈને બી થાય હૃદયપૂર્વક માફી. બરાબર. અને જે અમે લોકોએ ગાવામાં કઈ રીતે જોયું છે એમને તો શી બધાએ બોલ તો ભજન હતા બધા, એટલે એમાં તો નો ડાઉટ હતા જ ભજન સરસ હતા. બીજું ટાઈમ લિમિટ બધાએ જ નિભાવી છે અને ભક્તિભાવમાં એ મત નથી. સો આ ત્રણ કેટેગરીમાં તો બધાને ફૂલ માર્ક્સ છે. સો બાકી જે અમને કોઓર્ડિનેશન અને પ્રેઝન્ટેશન એમાં જે અમને સમજ આવી એ પ્રમાણે અમે નિર્ણય લીધા છે. સો રિઝલ્ટ અનાઉન્સ કરવા માટે હું ઉભી રહી છું. થેન્ક યુ. સૌથી બધા પોતાના બધા તાળી પાડો. Yeah.
ઓકે હવે આપણે થર્ડ નંબર ડિક્લેર થશે તો પ્લીઝ જજીસ થર્ડ નંબર ડિક્લેર કરજો. નરસિંહ મહેતા ક્યાં ગયેલા? હરિજન વાસની અંદર ગયેલા અને એની
બધી જ ખૂડીઓ આ બજેટ ગાવાથી ભગવાને શું કરેલી, સ્વીકારી લીધેલી કે નહીં કરેલી? તો ભગવાન ની અંદર આ બહેનો એ બજેટ ગાયું છે એને સાક્ષાત દેખો. જેની દિવ્ય બુદ્ધિ હશે એ પરમાત્માને ઓળખી શકશે, અને પરમાત્માને ઓળખવા એટલે શું છે, બસ પરમાત્મા પાસેથી શું લેવાની છે, શક્તિ લેવાની છે. અને અહીંયા બહેનોએ કેટલી સુંદર રીતના ભગવાનના ભજન ગયા છે. તમારા ભગવાનનું ભજન કોઈ પણ સંજોગોમાં એને જવાનું નથી. ભગવાન કંઈ ને કંઈ તમને આપવાના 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 છે, ભલે નંબર આવે કે નહીં આવે, કોઈ નાસીપાસ નહીં થતા. કારણ કે જ્યારે સ્પર્ધા હોય ત્યારે એક બે ને ત્રણ તો નંબર આપવા જ પડે, બંધને નંબર મળે નહીં. તો બસ ભગવાનનું તમે ભજન ગાઓ. અને ભગવાન શું કહે છે જુઓ, આ બે વસ્તુ જીવનની અંદર ધ્યાન રાખજો. કલ કરીશો આજ કર, આજ કરીશો અબ, કિસકી ડબી નહીં ધૂલ મે, કિસકી ચોર લુટારા ખાય, જો ધની કે નામ કરે વો સફલ હો જાય. બસ આપણે શ્રાવણ મહિનો દાન પુણ્ય કરો, ભગવાનની ભક્તિ કરો. કારણ કે કહેવામાં આવે છે આત્મા નંગે હાથ આઈએ નંગે હાથ ચલી જાયગી. ક્યાં લેકે જાયગી? કુછ નહીં લેકે જાયગી. બસ હમને જીવન મેં જો અચ્છે કર્મ કિયા હૈ, પ્રભુ કી ભક્તિ કી હૈ, તો અલ સમયે હમકો કોઈ યાદ નહીં આયેગા. કોણ યાદ આયેગા? ભગવાન યાદ આયેગા, ભગવાન યાદ. જો હું તો માઈક છોડતી નથી ને આ બધા બોલશે કે બેન તમને તો માઈક આપો એટલે તમે છોડતા જ નથી. અંતે એટલું જ કહું, બસ આપણા જીવનની અંદર ભગવાન શ્રેષ્ઠ કર્મો કરીએ, ભગવાનની ભક્તિ કરીએ, અને આપણે જોઈને સામેવાળી વ્યક્તિ સુધરી જાય, એના જીવનમાં પરિવર્તન આવે, એ જ આપણા માટે શું છે, ભજન છે. તમે બધા અહીંયા આવ્યા આટલો અમારો સરસ સુંદર, કારણ કે અમારા ઘણા મેમ્બરો જૈનમાં આજે આવતીકાલે શું છે, પર્યુષણ છે, એટલે અમારા 30-35 મેમ્બરો આવેલા નથી. તમે લોકો આવ્યા અને સુંદર પ્રોગ્રામ નિભાવ્યો એ બદલ હું તમારો ખૂબ ખૂબ દિલપૂર્વક આભાર વ્યક્ત કરી છું. સાથે સાથે જેએમડી ન્યૂઝ અલ્પાબેન આજે આવી નથી શક્યા, પરંતુ અલ્પાબેન અમને ખૂબ જ સુંદર રીતના આ સ્થળ આપ્યું છે. આજની આજનો પૂરો જે કંઈ ખર્ચ છે એ બધો અલ્પાબેને કરેલો છે. સાથે સાથે નાનમે અનામે કોઈ પણ વ્યક્તિએ જ્યારે અમને મદદ કરી છે એ બદલ અમારા જજીસોનો સ્ટાફ, આ સ્કૂલના સ્ટાફ મેમ્બરો તથા અમારા જજીસોનો, મારી ભાભી છે તો હું એનો કંઈ વખાણ નહીં કરું, પરંતુ નીલમબે તમે તમારો આટલો સુંદર સમય કાઢી અને અમારા અહીંયા આવ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી છું. ઓમ શાંતિ. વ્યક્ત કરીને વિપીબેને ઈશાન કર્યું છે અને સંગીતમાં કેટલું સરસ ગાયું હોય તો તમે બધાએ જોયું જ હશે. સેકન્ડ અને ફર્સ્ટ નંબર સાંભળતા પહેલાં આપણે એકવાર થોડી લાઈનો નીલમબેન પાસેથી સાંભળીશું. થોડી શાંતિ રાખજો પ્લીઝ. ખાલી એક ઘડી ગયે છે, ટાઈમ બહુ થઈ ગયો. પ્રગટ ભરે પછી
સેકન્ડ નંબર છે ગોપી મંડળ. બરાબર હોય તો નજીક સમય સાંભળીને તો બધા જ કર્ણપ્રિય
એનો તો વાંધો પણ માહિતી હોય ત્યારે. અને સેકન્ડ જે અમારા ડિસ્કસ થશે, ઈચ એન્ડ એવરી મેમ્બર ઇક્વલ ભક્તિ હોય એને તમે કહો. ઈચ એન્ડ કોઈ કોઈની ભક્તિ એકદમ મીન્સ દેખાય આવું કે કોઈ કોઈ થોડાક એક્સપ્રેશન વાઇઝ થોડાક લેગિંગ હતા. એક્સપ્રેશન બધામાં જ હતા, કારણ કે બધા જ ભક્તિથી ગાતા હતા, બધાએ તમે મહેનત કરી હતી અને બધાએ, પણ કોઈકના થોડાક વધારે હતા અને બહુ જ વધારે તો સરસ હતા. અને પ્રોપ્સ મે બી આઈ થિંક સમબડી યુઝ ફોર પ્રોપ્સ, તો એને લીધે થોડા માર્ક્સ કટ થયા. એટલે ઇન જનરલ બોલું છું પાછું કે બધાએ ઓનર દિવસ કહો. થેન્ક યુ. હું પણ મારી રીતે ટિપ્સ આપીશ તમને. બહુ બધા ભજન મંડળો વાપીમાં આ સ્પર્ધા યોજે છે, વાઇબ્રન્ટ ચલા અમારું મંડળ, સૌરાષ્ટ્ર મંડળ અને બધા આવે છે. પણ જનરલી અમારા મારું પોતાનું એવું ઓબ્ઝર્વેશન છે કે બધાને એવું થાય કે આપણે એવા ભજન કહીએ કે આમ જાણે માઇક ઉપર તૂટી પડે અને ઢોલકું તો એટલું જોરમાં વગાડીએ ને કે આમ સ્ટેજ તોડી કાઢીએ, પણ એ યોગ્ય નથી. હવે કેટલી સરસ સુવિધા છે કે તમે તમારું ભજન પોતે ગાઓ વાચિત્રો સાથે, એને યુટ્યુબ અરે રેકોર્ડ કરો, પછી તમે પોતે સાંભળો કે તમને એમાં ક્યાં લય અને તાલ નથી, કોઈનું ઢોલકું ફાસ્ટ હોય તો. એક મંડળમાં યાદ નથી કઈ મંડળ એનું, તો આઈ થિંક આ લોકો તમારું મંડળ, તો મેં કીધું થોડા આગળ થયા હોય, પણ એમનું ઢોળકું એકદમ પહોળું થઈ ગયું અને સંભળાતું પણ એવું જ હતું. આ એટલા માટે કહું છું કે તમને ખ્યાલ આવે કે તબલાનો તાલ જે હોય એ લય તાલ અને સુર એક તાલ હોવો જોઈએ. અને બીજું કે ઘણા મંડળ એવા ભજનો ગયા કે શું ગાય છે ને સંભળાતું હતું, એમના અવાજ સ્પષ્ટ જ નહોતા, સમજાતું જ નહોતું કે કયા ભજન ગાય છે. માઇકનો કોઈ વાત નથી, અને તમે પાંચ બહેનો કે સાત બહેનો બેસો તો ત્યારે તમે વચ્ચે માઇક મૂકો, બેની વચ્ચે, તો તમારો અવાજ તમે તો બર ફેલાઈ જાય. એક બેન જે પ્રોપર ગાતા હોય એની સામે તમે માઇક બોલો. અમારી વારંવાર સંજ્ઞાન છતાં તમે લોકો દૂર દૂર રાખતા કે ઓછું સમજો, એવું નથી. બ્રશ પણ બરાબર કરતો, વોઇસ પણ બરાબર કરતો, પણ એવા ભજન આમાં ભજનના બી માર્ક્સ છે કે તમે કેવું ભજન ચૂઝ કર્યું છે. આ વસ્તુ અમે દર વર્ષે કહીએ છીએ, છતાં પણ ગયા વર્ષે જે ભજનની ક્વોલિટી હતી એ ક્વોલિટી આ વખતે ઘણા બધા નામાંકિત મંડળવાળા કે ઉદવાડા મંડળ, ભક્તિ મંડળ, પછી બીજા એક બે મંડળ હંમેશા આવે છે અને નંબર હર વખતે લઈ જાય છે. આ વખતે એ બંને મંડળનો નંબર નહીં આવ્યો. એનું કારણ જે મેં કીધું એ ઘરે જઈને હું તમને વિડીયો મોકલાવીશ, તમે બધા ભજન શાંતિથી સાંભળજો અને પછી કહેજો. કારણ કે દરેકને હોય કે હું બહુ સારું હું જજીસ કરી શકું, એવું નથી. જજને એવાને જ બોલાવીએ કે જેને પોતાની સંગીતનું નોલેજ. આવતા વર્ષે તમે બધા સારા ભજનો લઈને આવો એ માટે હું અત્યારથી જ ઇન્વાઇટ કરું છું. થેન્ક્સ ટુ ઓલ, થેન્ક યુ. બધા પ્રસાદી લઈને જજો. બધા કહેવા માટે પ્રસાદી આ છોકરો કાંઈ છે એ પણ જોતા રહેજો.